Again, welcome in the online lecture of corporate finance. અહીંયા corporate finance ની અંદર આપણે યુનિટ નંબર 3 આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ઇન્વેન્ટરી કેશ એન્ડ રિસીવેબલ મેનેજમેન્ટ. કાલે આપણે ઇન્વેન્ટરી એટલે શું એ આપણે જોઈ લીધું હતું. તો ઇન્વેન્ટરીની અમુક ટેકનિક્સ આપણે આજે જોવાની છે જેની અંદર જે એની અંદર આવે છે આપણે થિયરી પોર્શનની અંદર. લેટ્સ સ્ટાર્ટ વિથ ફર્સ્ટ name ABC analysis, or you can say that always better control. આ શું છે ચાલો જોઈએ. પહેલું, value based system of mutual control. In this technique, material are analyzed according to their value so that costly and more valuable material are given greater alteration and care. હવે જો always better control જે એનાલિસિસ જે છે ABC એનાલિસિસ એની મેઇન વસ્તુ શું છે તો કે આ એનાલિસિસ દ્વારા તમે છે જાણી શકો છો કે તમારી જે તે કંપની છે એમાં જેટલા પણ તમે યુનિટ અથવા તો જે તે મટીરિયલ તમે બનાવતા હોય તો એ જે છે મટીરિયલને તો એ કઈ કેટેગરીમાં તમે મૂકી શકો. આની અંદર 3 કેટેગરી આપણે આગળ જતા જોઈશું કે કેની ઉપર તમારે થોડું વધારે કંટ્રોલની જરૂર છે, કેમાં મીડિયમ કંટ્રોલની જરૂર છે અને કેમાં કંટ્રોલની જરૂર નથી. જો જેમાં કંટ્રોલની જરૂર હશે ને બરોબર છે એ કહેવાય કે હા સાવ એટલે સાવ વધારે પડતી તમને કોસ્ટ પડતી હશે એ વસ્તુ પ્રોડક્ટ કરવામાં. જેમાં મીડિયમ હશે કંટ્રોલની જરૂર એ શું હશે કે બહુ નહીં ઓછું નહીં વધારે ટૂંકમાં તમારે કોસ્ટ થતી હશે. અને જેમાં તમારે સાવ ઓછા કંટ્રોલની જરૂર પડતી હોય, સાવ લેસ કંટ્રોલની જરૂર પડતી હોય તો એ વસ્તુ એટલે તમે શું એને કહી શકો, આપણે એને કહી શકીએ કે એ જે તે વસ્તુ હશે એની પાછળ તમારે એટલું બધું કોસ્ટ નહીં થતી હોય એની પ્રોડક્ટમાં. લેટ્સ સી. હવે અહીં મેં 3 ક્લાસિફિકેશન આપણે પાડેલા છે A, B અને C. ઓલવેઝ બેટર કંટ્રોલ. આના A, B 3 અહીંયા આપણે સેગમેન્ટની અંદર આપણે કોઈ પણ જો સમજી લો કોઈ પણ કંપની હોય તો એ શું કરતી હોય કે અમુક સેગમેન્ટની અંદર પોતાની વસ્તુ બનાવતી હોય તો અહીંયા પણ છે આપણે 3 ABC એવી રીતે આઇટમ આપણે છે તો એ આઇટમની અંદર આપણે કઈ વસ્તુ મૂકી શકીએ. સો હાઈ વેલ્યુ આઇટમ વિચ may consist of only a small percentage of the total item handled. હવે જો એ એટલે કેવી વસ્તુ થશે કે એ આઇટમની અંદર આપણે એવી વસ્તુ મૂકવાની કે જેની અંદર તમારે રૂપિયા પણ જાજા જોતા હોય અને સામે પ્રોડક્શન એટલું તમને નીકળતું ના હોય. સમજાય ને? તો આના પર શું તમારે જરૂર છે કે અહીંયા છે તમારો જે છે રૂપિયો થોડોક વધારે પડતો વપરાય છે, તમને કોસ્ટ જે છે થોડીક વધારે પડતી થાય છે. જો આપણે એક્ઝામ્પલ એક સમજીએ. એક વેફરનું પેકેટ પ્રોડ્યુસ કરવા માટે બરોબર છે કોઈ ગમે તે તમે ફ્લેવર લઈ શકો. એક વેફરનું પ્રોડ્યુસ કરવા માટે બાલાજી વેફરને બરાબર છે બાલાજી વેફરને એક વેફર પેકેટ પ્રોડ્યુસ કરવા માટે કોઈ પણ તમે ફ્લેવર લઈ શકો. એની પાછળ એને 5 રૂપિયા જોઈ છે બરાબર છે. 5 રૂપિયાની પાછળ એને જોઈ છે પણ હવે એ જ્યારે વેચાય છે બરાબર જ્યારે એ પ્રોડક્ટ ત્યારે એ પ્રોડક્ટની કિંમત 5 રૂપિયા જેટલી રહેતી નથી. આ મીન્સ એટલે શું કહી શકીએ આપણે કે જે તે વસ્તુને બરાબર છે પ્રોડ્યુસ કરવામાં આવે છે એની પાછળ તમારે રૂપિયા ઝાઝા જોઈએ છે પણ સામે પ્રોડક્શન એટલું થતું નથી. હવે તમારે સમજી લો સપોઝ કે કોઈ એક 4 વ્હીલ બનાવતી કંપની હોય બરાબર છે કોઈ 4 વ્હીલ બનાવતી કંપની હોય બરાબર છે નામ સમજી લો ABC કંપની છે. આ 4 વ્હીલ બનાવતી એક કંપની છે સપોઝ. હવે આ છે એક પોતાની એક યુનિટ એક બનાવે છે બરોબર. એ યુનિટ એને છે તૈયાર થાય છે 3 લાખ રૂપિયામાં 4 વ્હીલનો. 3 લાખમાં તૈયાર થાય છે પણ જ્યારે એની જોવામાં આવે બરોબર છે હકીકતે 3 લાખનો એની ઉપર ખર્ચો નથી થતો બરોબર છે. હકીકતે એની અંદર ખર્ચો તો એ યુનિટ તમારું તૈયાર થઈ જવું જોઈએ 2-2.5 લાખની અંદર ટૂંકમાં તૈયાર થઈ જવું જોઈએ તમારું બરાબર. 2.50 લાખમાં તમારું જે તે યુનિટ છે એ પ્રિપેર થઈ જવું જોઈએ. પણ અહીંયા એની માટે એક્સપેન્સ કેટલો તમારે થાય છે 3 લાખનો એક્સપેન્સ થાય છે. મીન્સ કે 50,000 તમારે છે એ વધારે જોઈ છે જે તે યુનિટને પ્રોડ્યુસ કરવા માટે. તો આની ઉપર તમારે શું કરવું પડશે આ વસ્તુ ઉપર તમારે મસ્ત બી એક કંટ્રોલ રાખવો પડશે. શું કામ કંટ્રોલ રાખવો પડશે કારણ કે 50,000 પર યુનિટ તમારે એક એક્સ્ટ્રા કોસ્ટ તમારે થાય છે તો આની ઉપર છે થોડુંક વધારે કંટ્રોલની જરૂર રહેશે કોઈ પણ કંપનીને. તો ધીસ ઇઝ ફોર એ આઇટમ. આવી જો કોઈ પણ વસ્તુ હોય તો એને તમારે એ કેટેગરીમાં મૂકવાની હોય. ધેન આફ્ટર છે બી કેટેગરી. મીડિયમ વેલ્યુ મટીરિયલ એન્ડ શુડ બી અંડર ધ નોર્મલ કંટ્રોલ પ્રોસિજર. હવે જો આ વસ્તુ શું છે
જેટલું તમે કોસ્ટ તમે જેટલું તમે ધારીને ચાલો છો કે કોસ્ટ પ્રાઇસ આની આટલી થશે, તો એટલી જ એની કોસ્ટ પ્રાઇસ થશે ને એટલા જ રૂપિયાની તમને એ વસ્તુ છે તમને તૈયાર થઈને મળી જતી હોય. તો આ શું છે, મોડરેટ લેવલ ઉપર એક વર્ક કરશે. મીડિયમ લેવલે એની પર તમારે બહુ એટલા બધા હાયર કંટ્રોલની તમારે જરૂર છે નહીં. Then after number C, low value material and should be under simple and economic method of control. હવે લો વેલ્યુ મટીરિયલ શું, ઓછા મટીરિયલ તમે જાજુ આઉટપુટ મેળવી શકો છો. એ એટલે શું હતું, વધારે ઇનપુટ આઉટપુટ ઓછું. બી એટલે જેટલું ઇનપુટ એટલું આઉટપુટ મીડિયમ લેવલ. અને સી એટલે શું, ઓછા ઇનપુટે તમને વધારે આઉટપુટ મળી રહેશે આસાનીથી. હવે આપણે એક એક્ઝામ્પલ ત્યાં સરળ રીતે આપણે એને સમજીએ. અહીંયા મેં કેટેગરી રાખું છું. કેટેગરી ભાઈ ટોટલ percentage of total value and percentage of total quantity. And then after છે ટાઈપ્સ ઓફ કંટ્રોલ, કે કયા ટાઈપની જરૂર છે. હવે સમજી લો, સપોઝ એ કેટેગરી છે, બરોબર છે, એની ટોટલ વેલ્યુ કેટલી છે, 70 છે, પણ એની ક્વોન્ટિટી કેટલી બને છે, તમારે 10 જ ખાલી બને છે. પ્રોડ્યુસ કરવા માટે તમારે 70 ટૂંકમાં ટોટલ વેલ્યુ જોઈએ છે. જ્યારે એ હકીકતે જ્યારે એ પ્રોડક્ટ બહાર નીકળે તેની ક્વોન્ટિટી કેટલી, 70 તમે જ્યારે બગાડો, બરોબર છે, તમારા વેલ્યુ રૂપિયા, ત્યારે તમને 10 ક્વોન્ટિટી તૈયાર થાય છે. તો આના ઉપર કેવી જરૂર છે કંટ્રોલની? ઇટ નીડ્સ અ સ્ટ્રિક્ટ લેવલ ઓફ કંટ્રોલ. બરોબર છે, એકદમ ટફ લેવલનું કંટ્રોલની એ જરૂર છે. શું કામ? તો કે 60 રૂપિયાનો વચ્ચે ડિફરન્સ આવે છે, 1-2 રૂપિયાનો નથી, કે નથી 10-20 રૂપિયાનો. તેના પર છે બી 25 જે છે એ તમારા વેલ્યુ જે છે, તમારા પ્રોડક્શન તમને કેટલું મળે છે, 30 મળે છે. જો ઇનપુટ તમારું જેટલું છે કે આઉટપુટ તમને થોડુંક વધારે મળે છે. તો ધીસ નીડ અ મોડરેટ કંટ્રોલ. એટલા બધા કોઈ સ્ટ્રિક્ટ કંટ્રોલની જરૂર નથી ને એટલા સાવ નોમિનલ કંટ્રોલની પણ એને જરૂર છે નહીં. તેના આફ્ટર છે સી. સીની અંદર શું છે આપણે, તો કે ટોટલ વેલ્યુ, કેટલા નંબર ઓફ ટૂંકમાં વેલ્યુ જે છે 5 એને જોઈએ છે, તો સામે એના આઉટપુટ કેટલું આપણને દે છે, 60. આનો મતલબ શું થાય કે આને છે સાવ કંટ્રોલની જરૂર નથી. એમ કંટ્રોલની જરૂર છે પણ સાવ લેસ અમાઉન્ટ, એટલું બધું સ્ટ્રિક્ટ ને જેટલું એ અને બીમાં આપણે આપીએ છીએ એટલું. બરાબર છે. હવે આપણે એક ગ્રાફ આપણે સમજીએ. અહીંયા હું એક્સ એક્સિસ અને વાય એક્સિસ લખીશ. તો પહેલાં અહીંયા આપણે શું લખીશું, અહીંયા પર્સન્ટેજ ઓફ ટોટલ વેલ્યુ. જો અહીંયા છે એમાં પર્સન્ટેજ ઓફ ટોટલ વેલ્યુ લખેલા છે. એના પછી નીચે આપણે શું લખીશું, પર્સન્ટેજ ઓફ ટોટલ ક્વોન્ટિટી. ક્વોન્ટિટી આપણી પાસે કેટલી છે, 10, 30 અને 60. તો પહેલાં આપણે એ શોન કરી દઈએ, 10, 30 અને 60. બરોબર છે. 30 મેં શું કામ કરેલા છે, 40 શું કામ કરેલા છે, તો કે 10 થી 30 યુનિટ આપણે આગળ જાય તો 40 આવશે. બરોબર છે. અને 40 થી આપણે છે 60 યુનિટ આગળ જાય એટલે 100 આવશે. અહીંયા 100 આવશે, થોડી મિસ્ટેક છે. તેના આફ્ટર છે 50. શું કામ, તો કે જો અહીંયા સૌથી પહેલાં એ માટે કેટલું આપણે જોઈએ છે, 70, 25 અને 5. તેના આફ્ટર છે 70 આવ્યું, તો એ માટે આપણે 70 ની જરૂર છે. તેના આફ્ટર છે એમાં તમે 25 તમે એડ કરો તો 95 થાય, અને એમાં તમે 5 એડ કરો એટલે 100 થશે કે ના, સી ના. તો લેટ સી ફર્સ્ટ. આપણને છે ક્વોન્ટિટી કેટલી આપેલી છે, 10 આપેલી છે, 10, અને સામે તમને વેલ્યુ કેટલી મળે છે એની, તો કે તમને વેલ્યુ મળે છે 7. બરાબર છે, 72માં. તેના આફ્ટર તમને ઈ આપણે એને શું કહેશું, પોઈન્ટ એ. તેના આફ્ટર આપણને બી માટે આપણને શું મળે છે, તો કે એની જે ક્વોન્ટિટી જે છે એ કેટલી છે, +30 થાય છે એટલે 40 થઈ જશે. તેના આફ્ટર એનું આપણને છે ટોટલ વેલ્યુ આપણે એની કેટલી છે, 25 આપણે જોઈએ તો 70 + 24 95. અને જે પોઈન્ટ થશે એ પોઈન્ટ આપણે શું નામ આપીશું, બી પોઈન્ટ. તેના આફ્ટર છે ફોર સી. જ્યારે આપણે ક્વોન્ટિટી આપણે કેટલી જોઈ છે, તો કે 60 ની ક્વોન્ટિટી આપણે જોઈ છે. તો આપણને સામે ટોટલ વેલ્યુ આપણે એને કેટલી જોઈ છે, તો કે ખાલી ને ખાલી 5 એડ આપણે કરવી છે. તો આપણે પોઈન્ટ નામ આપીશું સી. હવે જો એક આપણે હું લાઈન એક ડ્રો કરું છું, તો જો આ જે લાઈન છે રહી, બરોબર છે, અહીંયાથી જો 0 થી આગળ ગઈ તો એ અટકી ગઈ. હવે જો ત્યાંથી એક પીક પોટાવ્યો, પછી શું થશે, ધીરે ધીરે સ્લોપમાં એ અપવર્ડ ટ્રેન્ડમાં જતી જશે. જો છે. તો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ એબીસી. એબીસી એટલે એનો સીધો સિમ્પલ મિનિંગ એ વસ્તુ છે, જો કોઈ પણ કંપની એક અથવા એકથી વધારે યુનિટ જો પોતાની કંપનીની અંદર પ્રોડ્યુસ કરતી હોય તો એ બધાની છે ને કોસ્ટ જે રહીને, બરોબર છે, એક કરતાં બીજાની કોસ્ટ જે છે એ ચેન્જ થતી રહેતી હોય. બરાબર છે. એકની કોસ્ટ 80 થતી હોય તો બીજાની તમને 20 જ થતી હોય. તો આ શું છે, એબીસીનું મેઇન કારણ આ છે, અથવા તો મેઇન તમે કહ્યું કે રોલ આ છે કે જેટલી પણ તમારી ક્વોન્ટિટી છે, બરાબર છે, એ ક્વોન્ટિટી તમે ગ્રુપ વાઇઝ તમે ડિવાઈડ કરી નાખો, જેનાથી કોઈ પણ બિઝનેસ યુનિટને છે એ લોસ ઓછા પ્રમાણમાં થાય. આગળ વધીએ આપણે. ફીચર્સ આપણે જોઈ લઈએ ક્યાં ક્યાં છે.
બધી આઇટમ્સના કેટેગરી એ, કેટેગરી બી અને કેટેગરી સી. તો લેટ્સ સી કેટેગરી એ માટે શું છે? એક્યુરેટ ફોરકાસ્ટ ઓફ ક્વોન્ટિટી નીડેડ. હવે જો તમારે છે એક્યુરેટ ફોરકાસ્ટ જો તમારે કરવો છે તો તમારા સામે ક્વોન્ટિટી એટલી તમારે જોશે, જરૂર તમારે ક્વોન્ટિટીની પડશે. હવે તમારી પાસે ક્વોન્ટિટી હોય 10, તમારી પાસે ક્વોન્ટિટી હોય એટલે તમારે છે ટૂંકમાં એક્યુરેટ ટૂંકમાં ફોરકાસ્ટ કરવું કે અમે છે ફ્યુચરની જેને 10 તમે વસ્તુનું પ્રોડ્યુસ કરશું તો નહીં બની શકે. કેટેગરી એટલે શું છે? ખૂબ જ સ્ટ્રિક્ટ લેવલ એને કંટ્રોલની જરૂર છે. શું કામ? તો કે વેલ્યુ એટલી લોકો આની અંદર છે વપરાય છે તો સામે એની છે ક્વોન્ટિટી એટલી પ્રોડ્યુસ થતી નથી. એન્ડ ઓન ધ અધર એન્ડ ઇન બી અપ્રોક્સિમેટ ફોરકાસ્ટ ઓફ ક્વોન્ટિટી નીડેડ. તમે છે આમાં અંદાજે તમારી જો ફોરકાસ્ટ તમે કરો, અંદાજે ફોરકાસ્ટ કરો તો ક્વોન્ટિટી અંદાજે તમારે ક્વોન્ટિટી તમે ફોરકાસ્ટ કરી શકો. આટલી વસ્તુ તમારે પ્રોડ્યુસ કરવી છે તો આટલી જ વસ્તુની આપણે નીડ રહેશે. તેના માટે સી માટે શું છે? નો ફોરકાસ્ટ ઓફ ક્વોન્ટિટી નીડેડ. કંઈ એવા ફોરકાસ્ટની કંઈ જરૂર નથી. શું કામ? તો કે અમથું પણ એમ પણ એ ઓછા ઇનપુટે તમને વધારે આઉટપુટ કરીને આપે છે. બરાબર. તેના માટે ઇન્સ્ટોલમેન્ટ ઇન્વોલ્વમેન્ટ ઓફ સિનિયર લેવલ ઓફ ફોર પરચેસિંગ. જો કેટેગરી એની અંદર તમે કઈ કઈ વસ્તુ રાખેલી છે જ્યાં આપણે છે વેલ્યુ વધારે જાય છે પણ ક્વોન્ટિટી ઓછી છે. હજી એકવાર આ વસ્તુ યાદ રાખજો, વેલ્યુ વધારે જોઈ છે, ક્વોન્ટિટી ઓછી છે. તમારી શું છે? વેલ્યુ વધારે, ક્વોન્ટિટી ઓછી છે. એટલા માટે આ કેટેગરીની જો એક વસ્તુમાં પરચેસ કરવી હશે તો તમારે કોની પરમિશનની જરૂર પડશે અથવા તો કોને ઇન્ક્લુડ કરવા પડશે? સિનિયર લેવલ. કોઈ પણ બિઝનેસ હોય ને એની અંદર છે હંમેશા 3 લેવલ હોય. કે 3 લેવલ હોય? એક હોય અપર, એક હોય મિડલ અને એક હોય લોઅર લેવલ. આવી રીતે ટ્રાયંગલ તમે લોકો ભણી ગયા છો, બરાબર છે? મને ભણવાની તમને કંઈ કહેવાની જરૂર નથી, તમે લોકો ભણીને જ આવો છો સેમેસ્ટરની અંદર, બરોબર છે? તો આવી રીતે ટ્રાયંગલ હોય તો તમારે કોની જરૂર પડશે? તો કે સિનિયર લેવલની પરચેસિંગ માટે, સિનિયર લેવલની. પછી બી માટે આપણે જશું તો ત્યાં મિડલ લેવલની આપણને જરૂર પડશે. એ આપણે પછી જોઈએ. બી માટે ઇન્વોલ્વમેન્ટ ઓફ મિડલ લેવલ, એવું મિડલ લેવલ છે. અને આપણે ઓન ધ અધર હેન્ડ આપણે સીમાં જોઈએ તો સીમાં આપણે શું જોશે? સીની અંદર આપણે જુનિયર લેવલની જરૂર પડશે. જુનિયર લેવલ પણ પરચેસ જો કરશે તો ચાલશે. શું કામ? બીકોઝ કે અહીંયા છે લેસ ક્વોન્ટિટીએ તમે લેસ વેલ્યુએ તમે મોર આઉટપુટ ગેઇન કરી શકો છો. ઓછી વેલ્યુએ જાજી ક્વોન્ટિટીમાં તમે કોઈ પણ વસ્તુને મેળવી શકો છો. એટલા માટે આપણે નેક્સ્ટ જોઈએ. આના પછી શું છે? સ્ટ્રિક્ટ ડિગ્રી ઓફ કંટ્રોલ ઇઝ મેન્ટેન. હવે જો એ જે પ્રોડક્ટ રહી, બરોબર છે, એના ઉપર આપણે કેવું પ્રોડક્ટ જરૂર છે? એકદમ બંધ મુઠ્ઠી એમ સ્ટ્રિક્ટ, બરોબર છે. હવે બી કેટેગરી જે છે, બરોબર છે, એની ઉપર આપણે કેવી વસ્તુની જરૂર છે? તો કે એની ઉપર આપણે છે મોડરેટ લેવલ આપણે રાખશું, બરોબર છે, કે બહુ સ્ટ્રિક્ટય નહીં, બરોબર છે, અને બહુ ઢીલું નહીં, તો મોડરેટ લેવલ. અને જે સી છે, સીની અંદર આપણે કઈ વસ્તુની જરૂર છે? તો કે રિલેક્સ, એકદમ રિલેક્સ, જેમ ચાલે છે સીધા રોડની જેમ જવા દેવાનું આપણે. બી માટે કઈ વસ્તુની જરૂર છે? કે આપણે છે થોડા થોડા રોડ ઉપર જેમ ખાડા હોય એ રીતે રાખવાના. પણ એ માટે તો સ્ટ્રિક્ટલી, બરાબર છે, સ્ટ્રિક્ટ વસ્તુની આપણે શું છે જરૂર છે ત્યાં સ્ટ્રિક્ટ લેવલ મેનેજમેન્ટની. નેક્સ્ટ આપણે જોઈએ વાય એબીસી એનાલિસિસ. એબીસી એનાલિસિસની છે શું નીડ છે, શું કામ એની એબીસી એનાલિસિસની આપણને જરૂર પડે. સમજાઈ ગયું? એબીસી એનાલિસિસની આપણને શું કામ જરૂર પડે એ હવે આપણે જોઈએ. તો લેટ્સ સી. એન્શ્યોર કંટ્રોલ ઓવર ધ કોસ્ટલી આઇટમ. હવે જો એબીસી એનાલિસિસથી આપણને ખબર શું પડશે કે આપણા યુનિટની અંદર કઈ એવી આઇટમ જે છે એ છે થોડી વધારે પડતી આપણને કોસ્ટલી પડે છે, ક્યાં આપણી વેલ્યુ વધારે વપરાય છે પણ આપણી ક્વોન્ટિટી ઓછી મળે છે, અને કઈ એવી પ્રોડક્ટ છે જ્યાં વેલ્યુ આપણી ઓછી અને ક્વોન્ટિટી આપણને વધારે મળે છે. તો આ મેઇન વસ્તુ માટે પણ અમુક જે બિઝનેસ છે જે આનો યુઝ કરતા હોય. પછી છે રિડક્શન ઇન ધ સ્ટોરેજ એક્સપેન્સીસ. હવે જો એવી અમુક આપણી હોય, બરોબર છે, જે આપણે વેલ્યુ વધારે જોતી હોય ને આપણને ક્વોન્ટિટી ઓછી મળતી હોય, તો એવી વસ્તુ તમે છે ટૂંકમાં ફાઇન્ડ કરી તમારા બિઝનેસની અંદર તમે શું કરી શકો? રિડક્શન કરી શકો એવી વસ્તુનું પ્રોડક્શન. એવી વસ્તુ જો તમને બહારથી તમને સસ્તી પડતી તમે શું કરી શકો? આપણે પ્રોડ્યુસ નથી કરી, બહારથી આપણે મગાવી લેશું ને આપણે પછી અરેન્જ કરી અને સેલ આઉટ કરી દેશું. તો આનાથી તમારું શું થાય? જે સ્ટોર કરવા માટે એ વસ્તુને જે એક્સપેન્સ થાય ને તમારો એક્સપેન્સ બચી જશે. તેના આફ્ટર છે રિસોર્સ અલોકેશન. તમે છે
એ જે વસ્તુ હતી એમાં જેમાં વેલ્યુ વધારે હતી ક્વોન્ટિટી ઓછી મળતી હતી, તો એવી વસ્તુને તમે છે ડિસકન્ટિન્યુ કરી, બરાબર છે, જેની અંદર વેલ્યુ ઓછી ક્વોન્ટિટી વધારે આપણને મળતી હોય, તો એની અંદર તમે રિસોર્સનું એ બધા રિસોર્સનું તમે અલોકેશન અહીંયા આવી સી આઇટમની અંદર તમે કરી શકો, સી કેટેગરીની આઇટમ્સની અંદર, જેનાથી તમને પ્રોડક્શન વધારે મળશે, પ્રોડક્શન થ્રુ તમે પ્રોફિટ પણ વધારે ગેઇન કરી શકશો. એના પછી છે ઇન્ક્રીઝડ ઇકોનોમી. ઇન્ક્રીઝડ ઇકોનોમી એટલે શું થશે, તો કે તમારી છે, બરાબર છે, તમે એ કેટેગરીની જેટલી પ્રોડક્ટ છે, જો તમે એને કંટ્રોલ કરીને જો તમે એને સી અથવા તો બી કેટેગરીમાં તમે લાવી શકો જે તે પ્રોડક્ટને, તો વધારે બેટર છે. જો ના લાવી શકો તો તમે એને ડિસકન્ટિન્યુ કરી અને સી અને બીના બેઝ ઉપર તમે છે તમારી ઇકોનોમી તમે ઇન્ક્રીઝ આસાનીથી કરી શકો છો. નેક્સ્ટ છે એના પછી, તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ. થેન્ક યુ વેરી મચ. આજના લેક્ચરની અંદર આપણે છે એબીસી એનાલિસિસ આપણે સ્ટડી કરેલું છે. થેન્ક યુ.